દહીં ને કોફી તો લઈ લીધી છે. નાસુ કેવો ખરો દહીં ને ઉપર કોલ્ડ કોફી. વાતો તો જબરો. દ્વારકાધીશ મિત્રો, ઉધરસ જુઓ આ એટલા સારું નતું બે દી ગણી જ આવે ખાવાનું નક્કી થઈ ગયું તો લેવા જ જવું. તમે આ મિસ કરતા હશો, મને ખબર કે અમને ખાતા નથી જોયા તમે તો તમને નહીં ભાવતું હોય પણ અરે પાછા આવી ગયા અમને, તમને ભાવે તમને પચે એટલા. પુલાવ પાંચે પાંચ જણા પુલાવ અને પુલાવ વાળાનું પૂરું. એ બહુ સીધું લારીને શટર પાડશે અને સીધો ઘરે, કેમ કે બસ નહીં કહેવાય આગળ કશું જ સમજી જાવ. કેમ કે નીકળી કપડો બપડો બદલી મળી તમને કોમેન્ટ વાળું. હા હા, પ્રેમીલા બેનના દીકરા કે પોતરા કે દોઈત્રા કે ભત્રીજા, અમે મસ્તી જ કરતા હતા, અમે કંઈ જ સિરિયસ નહોતા. કોમેન્ટ કરો વાંધો નહીં, પણ જો તમને એમ લાગશે કે તમે ઘણું જ રોસ્ટ કરી શકો અમારું, કરો હેડો ને જી કરતો કર માર ભાઈ, કરો હેડો કરો. પછી અમારથી થતું હશે અમે કરશું. બાકી હમણાં ખાવા લેવા જવાનું થાય લઈ આવી તેની કોમેન્ટ મારો તમે હેડો. આવી ગયા લેવા સારું ભીડ ઓછી છે. નક્કા નંબર આવતે જ વાર લાગે. દઈ દઈ ઓર્ડર. મોટા ભાઈ આપણે ફૂલ વાળું બતાવો ને મને. હા પુલાવ અને હાફ લઈ લેવાની દેવા થઈ જાય વળી ના ખવાય તો. હોય જોઈ લે ઈયો. વાળ જેવો વાળ કેટલો ઘણો છે. હા તો 2 હાફ કરો ને 3 ફૂલ કરો. બીજું શું લેવાનું? હા બીજું શું લેવાનું? દહીં ને સતડાનું. હા દહીં ને કોફી તો લઈ લીધી છે. વાતો તો જબરો. ઘણો મેલ્યા પુલાવ જો બતાવું ભલેડા આવડા બધા એટલે કે સમજ્યા સીધી લારી વીટીને ઘરે જતો રહે. એક અંદર ખાને વાત કહું આ ભાઈ કને આવા ખાનામાં 17 Pro Max પડ્યો એટલે તમે પુલાવનું નાખવાનું વિચારતા હોય તો બહુ વિચારો નહીં, નાખી જ દો સીધું. આવો ગયું બધું જમવાનું અને પોંગત પડી ગઈ. હવે જમી લે આ બધા ધરાય પછી મળી આપણે હાલત જોઈ છેલ્લે વિડીયો ચાલુ કરી દઈશ. જઈએ ઓકવા માંડે ને બધા કઈ કેમ કઠિન સવાલ
એને સેજ ફોનો ફ્રેન્ડ કરવું પડશે કોકને. સારું હેડો જમી લઈએ. અમે તો ખોલ્યું નહીં બાપા, આ બધાને ઉતાવળ જ ઘણી. બતાવનારો હોય બેટો ડુમ ટાણાવ ટુમ ટુમ ટેણાવ. એકટા પતાવી તો ગયા હો બધા. ચોખ્ખું જણા જેવું આવ્યું હતું એવું ને એવું ભરીને મેલી દીધું પાછું. એટલે ખરા એ બધા બાકી જમાઈ ગયું. તમને ભાવી ગયું હશે આઈ હોપ કે. બીજું કઈ હે નહીં કહેવા જેવું. કોમેન્ટ કરી દીધી ભાઈ તે, થેન્ક યુ. ભલે થઈ ભલે કાલના વ્લોગમાં તે કરીશ. નાનકડા તો નાનકડા જેટલું બતાવાશે એટલું બતાવશું. કંઈ વળી નાટક થયો આજે તો ખોલી દઈશું કેમેરો. બાકી મળશું કાલે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.